सरकारी कचेरीओ में 31 मार्च 2021 सुधी कोई खरीदी नहीं थाय, पानीनो ग्लास खरीदवा पण लेवी पड़े, नाणा विभागनी मंजूरी। महानगरपालिका सहितनी स्थानिक स्वराज्यनी चूंटणी 3 महीना पाछी ठेलाई, नवेम्बरमां योजावानी हती चूंटणी। कोंग्रेसे 5 बैठक पर उम्मीदवार जाहिर कर्या, भाजप 1 तो कोंग्रेस 3 बैठकों पर गमे त्यारे नाम जाहिर करी शके छे। अमदावाद कोर्पोरेशने मच्छरोने नाथवा, 4 वर्षमां 75 करोड़थी वधु खर्च कर्यो, आरटीआईमां घटस्फोट। वडोदरामां युवती पर दुष्कर्म करनार एज्युकेशन इंस्टिट्यूटना संचालकनी धरपकड़, दोषीना आपेला पैसाना बदलामां करतो हतो शरीर संबंध बांधवा दबाण। राजकोट डेरीना चेरमेन बन्या गुरधन धामेलिया, किसान संघे जूना भ्रष्टाचारना केसनी तपासनी करी मांग। नमस्कार, मेट्रो न्यूज गुजरात में आपनुं स्वागत छे। समाचारों की शुरुआत करीशुं मेट्रो न्यूज में महानगरों की 4 मोटी खबरों। राजकोट डेरीना चेरमेन पद की चूंटणी बिनहरीफ थता आज गुरधन धामेलिया ने चेरमेन बनाववामां आव्या छे। तो आ तरफ कोंग्रेस उम्मीदवारों नाम जाहिर थया छे, तेओए जीतनी आशा सेवी छे। तो बीजी तरफ नवेम्बर में योजनारी स्थानिक स्वराज्यनी चूंटणी 3 महीना मौकूफ रखाई छे। અને એક મહત્વની ખબરની વાત કરીએ તો ડોક્ટર પર વિવાદિત પોસ્ટ કરવા બદલ અભિલાષ ઘોડાએ માફી માંગી છે। આગળ અન્ય એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, પ્રજાના પરસેવાની કમાણી છે જે મચ્છર મારવામાં નાખવામાં આવી છે। અમદાવાદ કોર્પોરેશને મચ્છર નાથવા 75 કરોડનો ખર્ચ કર્યો। અમદાવાદમાં મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવો નવું નથી, ભલે એમસીના અથાગ પ્રયત્નોથી સ્વચ્છ ભારતના ટોપ 10માં સમગ્ર દેશમાં અમદાવાદનો નંબર આવ્યો હોય, પરંતુ હકીકત એ છે સ્વચ્છ ભારતની સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 4.25 અબજ રૂપિયા છેલ્લા 4 વર્ષમાં ખર્ચી નાખ્યા છે। પ્રજાના પરસેવાની કમાણીમાં 75 કરોડનો ખર્ચ મચ્છર નાથવા માટે કર્યો। ચિકનગુનિયાના કેસમાં છે સતત વધારો, ડેન્ગ્યુનો ડંખ છે ભારે, મલેરિયાનો પણ પ્રજા પર છે માર। પોણા અબજને પાર ખર્ચ તો આવક છે માત્ર 3.88 કરોડ। અમદાવાદમાં છેલ્લા 4 વર્ષમાં સાદો ડેન્ગ્યુ, જેરી મલેરિયા અને ચિકનગુનિયાના કેસોમાં સતત વધારો થયો છે અને આ માટે જવાબદાર છે મચ્છરોનો ઉપદ્રવ। અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ મચ્છરોને નાથવા માટે 4.25 અબજ એટલે કે રૂપિયા 75 કરોડથી પણ વધારેનો ખર્ચ કર્યો છે। જો કે આ મચ્છરોનો જ્યાં ઉપદ્રવ વધારે થાય છે ત્યાં દંડ ફટકારવામાં ઈએમસી અધિકારીઓ પણ ઊણા ઉતર્યા છે, કારણ કે છેલ્લા 4 વર્ષમાં જ્યાં ખર્ચો 75 કરોડનો કર્યો છે, જ્યારે છેલ્લા 5 વર્ષમાં 3.88 કરોડ રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે। છેલ્લા 4 વર્ષમાં મચ્છરજન્ય રોગથી 42ના મોત। અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે જાહેર માહિતી અધિનિયમ 2005 હેઠળ એક અરજદારે અરજી કરી હતી, જેમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે। એએમસી પાસેથી અરજદારે 5 મુદ્દાના સંદર્ભે આરોગ્ય વિભાગ પાસે માહિતી માંગી હતી। સાદા ડેન્ગ્યુ, જેરી મલેરિયા અને ચિકનગુનિયાને કારણે છેલ્લા 4 વર્ષમાં 41 લોકોના મોત થયા છે, તો સામે તરફ એએમસી દ્વારા અંદાજે 75.50 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે। નજર કરીએ એએમસી દ્વારા ખર્ચ કરવામાં આવેલા ખર્ચની, તો વર્ષ 2016-17માં ₹15,77,64,704, 2017-18માં ₹70,68,71,633નો ખર્ચ, 2018-19માં ₹19,30,96,613નો ખર્ચ, 2019-20માં ₹22,73,37,911નો ખર્ચ, જે કુલ મળીને 75,50,70,787 રહ્યો।
मच्छरों ब्रीडिंग शोधवा साइटों पर तपास। 87,332 एकमों पर एएमसीए करी तपास। रूपया 3 करोड़ 88 लाख थी वधुनो दंड वसूलायो। 4 वर्ष में कमर्शियल सरकारी अर्ध सरकारी और कंस्ट्रक्शन साइट पर मच्छरों ब्रीडिंग की तपास करवामा ईएमसीए 87,332 एकमों की तपास करी हती, जेमा 3 करोड़ 88 लाख थी वधु दंड वसूलवामा आव्यो। छेल्ला 4 वर्ष में ईएमसी की कामगिरी पर नजर करिए तो 2016 में तपास एकम 13,350, वहीवटी दंड 48,71,770, 2017 में तपास एकम 11,179, वहीवटी दंड 37,54,370, 2018 में तपास एकम की संख्या 46,313, वहीवटी दंड 1,04,81,610, 2019 में 16,490 तपास एकम, वहीवटी दंड 1,97,77,465, कुल तपास एकम 87,332, वहीवटी दंड 3,88,85,215। जे प्रकारे चिकनगुनियाए अमदावाद अने आसपासना विस्तारों में खौफ वधार्यो छे, ते जोता एएमसीए हवे प्रजा कल्याण हेतु मच्छरजन्य साइटों पर तपास वधारवानी जरूरियात आ आंकड़ाओ जोता लागी रही छे। ब्यूरो रिपोर्ट, मंतव्य न्यूज। अमदावाद कोर्पोरेशने 4 वर्ष में 75.50 करोड़ जो खर्च कराया हुआ मुद्दे कांग्रेस सत्ताधीशों कान आंबड़ा। मलेरिया, चिकनगुनिया, डेंग्यू सतत वधतो जतो रोगचाळो अने एने डामवामां भाजपाना शासको शहेरना शासको सदंतर निष्फळ गया छे। जे चाहे माहिती अधिकार कानून हेठळ मळेली माहितीमां 75.50 करोड़ जेटलो मातबळ खर्चो 4 वर्षमां। અને બીજી બાજુ મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયાને કારણે ખાનગી હોસ્પિટલો અને દવાખાનાઓ ઉભરાઈ રહ્યા છે। હાલ સમાચારો, યુવતીઓની મજબૂરીનો લાભ ઉઠાવી તેમને હવસનો શિકાર બનાવતા ધનાઢ્યોથી ચેતવા જેવો કિસ્સો સામે આવ્યો। વડોદરાની ઓરિએન્ટલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના સંચાલક વિજય અગ્રવાલ સામે પોલીસ ફરિયાદ થઈ છે કે તેમણે પોતાની કંપનીમાં કામ કરતી યુવતીને ગોવા લઈ જઈ દુષ્કર્મ આચર્યું। પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે। એજ્યુકેશન ટૂરના નામે વિજય અગ્રવાલ આ યુવતીને ગોવા લઈ ગયા હતા, જેની હોટલમાં રાત્રિ રોકાણ કરી તેમણે બળાત્કાર ગુજાર્યો હોવાની ફરિયાદ ગોધરે પોલીસ સ્ટેશનમાં થઈ છે। જ્યારે વિજય અગ્રવાલે આ યુવતીને 4 માસ પહેલા મકાન ખરીદવા 8 લાખ ઉછીના આપ્યા હતા, જેથી યુવતી ગોવા જવાનો ઇનકાર ન કરી શકી। યુવતીની ફરિયાદ છે કે ગોવાની હોટલ ગ્રાન્ડ બિયોન્સમાં આરોપીએ તેની સાથે 3 દિવસમાં 7 વખત દુષ્કર્મ આચર્યું। યુવતીએ 8માંથી 3 લાખ પાછા આપી દીધા હોવા છતાં બાકીના 5 લાખની ઉઘરાણી કરી આરોપી તેના બદલામાં શરીર સંબંધ બાંધવા મજબૂર કરતો હતો અને વારંવારની આવી માંગણીથી કંટાળી યુવતીએ પોલીસ સ્ટેશનના દ્વાર ખખડાવ્યા। આ ડાયરેક્ટરના ટચમાં આવેલી, એ દરમિયાન એક એજ્યુકેશનલ ટૂરના નામે ગોવા જવાની વાત થયેલી અને ત્યારે આ ડાયરેક્ટરે જે ભોગવનાર છે એ બેનને ગોવા આવવું પડશે એવું જણાવેલું અને એ રીતે આ ભોગ બનનાર અને આરોપી ગોવા ગયેલા। ગોવા ગયા ત્યાં ઘડી ફરિયાદીના કહેવા મુજબ આ જે આરોપી છે વિજયભાઈ, એણે ત્યાંની હોટલમાં, ગ્રેન્ડ બિયોન્સ હોટલ છે, એની અંદર એની જોડે 3 દિવસ સુધી દુષ્કર્મ કરેલું। ઘટના, યુવતીએ યુવક પાસેથી 8 લાખ રૂપિયા ઉછીના લીધા હતા, જેમાંથી તેણે 3 લાખ પાછા આપી દીધા હતા, પરંતુ બાકીના પૈસાની ઉઘરાણી કરી તેની પાસે અને શારીરિક સંબંધ બાંધ્યો હતો। ઓરિએન્ટલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના સંચાલક સામે આ ફરિયાદ નોંધાઈ છે। નવરાત્રિના આયોજન અંગે ઘણી અસમંજસ વચ્ચે કલાકારો અને તબીબો આમને સામને આવી ગયા હતા। મામલો ઉગ્ર બન્યો હતો અને અંતે માફી બાદ આ સમગ્ર મામલો શાંત થયો છે। ત્યારે શું છે આખો મામલો જોઈએ અહેવાલમાં। સમજ કે માફી માંગતા હું, પાછો ડોક્ટર કી બાત
समझ से माफी मांगता हूँ। नवरात्रि विवाद ने माफी વાત જાણીએ એમ છે કે નવરાત્રીમાં ગરબાના આયોજનને પરવાનગી ન મળવાના મામલે કેટલાક કલાકારોએ સોશિયલ મીડિયા પર 5 ડોક્ટરોનો વિરોધ કર્યો હતો। ડોક્ટરોના ઘર અને ક્લિનિક બહાર કલાકારોએ નાટક ભજવવાની ચીમકી ઉચ્ચારી હતી। 5 ડોક્ટરોના નામ સોશિયલ મીડિયામાં લખી વિવાદાસ્પદ પોસ્ટ વાયરલ કરાઈ હતી અને બાદમાં ગરબા આયોજન મુદ્દે ડોક્ટરો સામે થયેલી અભદ્ર ટિપ્પણીને લઈને શરૂ થયો હતો વિવાદ। લગતા હોય તો મહેરબાની કરીને હવેથી એવું ઈચ્છીએ છે અમારું મેડિકલ ફ્રેટર્નિટી કે તમે કોઈ પણ ડોક્ટરને આવી રીતે ટાર્ગેટ નહીં કરો, કારણ કે આ વખતે અમે મોટું માન રાખીને બધું ભૂલી જઈએ છે। ડોક્ટર મોના દેસાઈ, ડોક્ટર મુકેશ મહેશ્વરી, ડોક્ટર વસંત પટેલ, ડોક્ટર મિતાલી વસાવડા, ડોક્ટર પ્રભાકરના નામ સાથે પોસ્ટર બનાવી વિરોધ કરતી વાયરલ થયેલી પોસ્ટને લઈને અંતે મામલો શાંત થયો। સોશિયલ મીડિયાની પોસ્ટમાં ગેરસમજ થઈ હોવાનું કહી અભિલાષ ઘોડાએ ડોક્ટરોની માફી માંગી છે। એટલે 3-4 દિનો સે જો પોસ્ટર ડોક્ટરો કે ફોટો કે સાથ પોસ્ટ કિયા થા વો નિરાશાજનક પરિસ્થિતિ જો આઈ થી અનલગ 5મે ડિસેમ્બર તક કલાકારો કા કોઈ કામ નહીં હોગા એસી તો ઉસ ટાઈમ પે સોશિયલ મીડિયા વોટ્સએપ પે વો પોસ્ટ આયા થા જો ફોરવર્ડ હો ગયા વો મેરી ભૂલ થી ઉસકે લિયે મેં યે 5 ડોક્ટર કી બાત સમજ કે માફી માંગતા હું। રાજકોટ ડેરીમાં ચેરમેન પદ માટેની ચૂંટણી જાહેર થતા રસાકસી ચાલી રહી હતી ત્યારે રાજકોટ ડેરીના ચેરમેન પદની ચૂંટણી બિનહરીફ થતા આજે ગુરધન ધામેલિયાને ચેરમેન બનાવવામાં આવ્યા છે। 17 વર્ષ બાદ ચેરમેન બદલાયા છે। મહત્વનું વિષય કે છેલ્લા 17 વર્ષથી ગોવિંદ રાણપરિયા ચેરમેન પદે શાસન ચલાવી રહ્યા હતા, હવે ગુરધન ધામેલિયાને નવા ચેરમેન બનાવવામાં આવ્યા છે। બિનહરીફ કરેલા ડિરેક્ટરોએ આજે સાથે મળી અને સર્વાનુમતે રાજકોટ ડેરીના ચેરમેન તરીકે ગોરધનભાઈ ધામેલિયાની બિનહરીફ વરણી કરી છે। રાજકોટ ડેરીના ચેરમેન તરીકે નિયુક્તિ થવા બદલ સહકારી પરિવાર વતી અને રાજકોટ જિલ્લાના સહકારી આગેવાન તરીકે હૃદયપૂર્વકના અભિનંદન આપું છું। આપણે ફાયદો કરી શકીએ, ખેડૂતનો દીકરો દૂધ લઈને આવતો હોય એને કેટલા ફાયદા થાય, પશુપાલનમાં વૃદ્ધિ થાય એના તમામ પ્રયત્નો કરવા અમે ગોવિંદભાઈ પણ બોર્ડમાં છે આ વખતે। ના, એવું કાંઈ નથી, અમે તો મિત્રો જૂના હોય પિતા એ કે ભાઈ તું બેઠો લો હું બેઠો હું બે મહિના પછી એમ કે ગોવિંદભાઈ કે મારે બેવું હતું કે તમે બેહો અહીંયા અમે અમે તો વર્ષોથી રાદડિયા પરિવારને અરે વર્ષોથી નાતો છે આક્ષેપોને રાજકીય ગણાવતા કિસાન સંઘે આ મુદ્દે રદિયો આપ્યો। ભારતીય કિસાન સંઘ એક ખેડૂતની સંસ્થા છે, કાયમી ખેડૂત માટે કામ કરતી આવી છે। જ્યારે પણ ખેડૂતોને જરૂર પડશે ત્યારે કોઈ પણ પક્ષ ભાજપ હોય તે ભલે, કોંગ્રેસ હોય તે ભલે, આપ હોય તે ભલે, કોઈ પણ પક્ષ એને ભારતીય કિસાન સંઘને કાંઈ લેવા દેવા નથી। માત્ર ખેડૂતોની સંસ્થા કેમ બચાવી, કેમ એનો વિકાસ કરવો અને કેમ એને આગળ લઈ જવી પડે એના માટે જે પણ કરવું પડે એ અમે કરતા હતા અને ભવિષ્યમાં પણ કરવું પડશે તો અમે આ કરશું। રાજકોટમાં ભારતીય કિસાન સંઘે ફરી ટેકાના ભાવે ખરીદી કરવાની માંગ સાથે વિરોધ કર્યો। વહેલી તકે સરકાર કપાસની ખરીદી માટે કાર્યવાહી કરે તેની માંગ સાથે વિરોધ કર્યો। કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો। જામનગરના જંબુડાની 3 કરોડની કિંમતની જમીન ખોટી રીતે પચાવી પાડવાના કૌભાંડમાં એલસીબીએ 3ની ધરપકડ કરી છે। આ 3 પૈકી એક આરોપી ભૂમાફિયા જયેશ પટેલનો સાગરીત જશપાલસિંહ જાડેજા પણ છે। આ કેસમાં અત્યાર સુધી 5 આરોપી પકડાઈ ચૂક્યા છે। મુખ્ય આરોપી જશપાલસિંહ જાડેજા સામે ભૂતકાળમાં પણ ઘણા ગુના નોંધાયેલા હોવાથી તેના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે। એવું માનવામાં આવી રહ્યું છે કે ભૂમાફિયા જયેશ પટેલ સુધી પહોંચવા જશપાલસિંહ ઉપયોગી થઈ શકે છે। કોરોના મહામારીને પગલે છેલ્લા 6 મહિનાથી રેલ વ્યવહાર ખોરવાયેલો છે ત્યારે અનલોકની શરૂઆત થઈ છે, જેમાં આઈઆરસીટીસી દ્વારા તેજસ ટ્રેનને પણ શરૂ થવા જઈ રહી છે, જે માટેનું બુકિંગ રેલ વિભાગ દ્વારા શરૂ કરી દેવાયું છે।
तेजस ट्रेननी साथे साथे आईआरसीटीसी द्वारा अन्य भारत दर्शन अने गोल्डन चेरियो ट्रेन शुरू करवानो निर्णय लीधो छे। त्यारे आ रेल मुसाफरी में लोकोना स्वास्थ्यने ध्यानमां राखीने तमाम सुविधाओ ऊभी करवामां आवी छे, जेमां कोविड गाइडलाइन मुजब तमाम व्यवस्थाओ गोठवाई छे। तेजस ट्रेन में फक्त 50% मुसाफरो बेसाड़ी शकाय छे, साथे ज तेजसनी अंदर मुसाफरी दरमियान फक्त गरम नास्तो ज पीरसवामां आवशे। एटलुं नहीं, दरेक स्टेशने ट्रेनने सैनेटाइज करवामां आवशे अने मुसाफरोना स्वास्थ्यने ध्यानमां राखी दरेक मुसाफरने पीपीई किट पण आपवामां आवशे। लोग अभी डरते हैं बाहर जाने में और वो लोग इतने कंफर्टेबल नहीं हैं बाहर जाने में। हम लोग ये अश्योर करना चाहते हैं कि तेजस एक्सप्रेस ट्रेन में उनकी जो सुरक्षा का पूरा विशेष ध्यान रखा जाएगा, उनको जो पीपीई किट वगैरह है वो दी जाएगी। उसमें हम लोगों ने इनके सीटिंग की व्यवस्था जो है हर कोच में उसको भी हमने थोड़ा सा चेंज किया है, जिसमें कि लोगों को अलग अलग सीट्स में बैठना है और बीच में एक सीट खाली रहेगी, तो वो zigzag वे में हम लोग उनको बैठाएंगे, जिससे कि ह्यूमन टच जो है वो बहुत कम रहे। हर ट्रिप के बाद में और ट्रिप के बीच में भी जब कोई पैसेंजर उतरता है और उसकी जगह कोई नया पैसेंजर आता है, हम सीट को सैनिटाइज करवाएंगे और टर्मिनेटिंग स्टेशन पे और ओरिजिनेटिंग स्टेशन पे, जहाँ से ट्रेन शुरू हो रही है, जहाँ पे ट्रेन ख़त्म हो रही है, वहाँ पे पूरे रेक को सैनिटाइज कराया जाएगा, सारी सीट्स को सैनिटाइज कराया जाएगा। इसके अलावा चलती ट्रेन में भी जो कॉमन टच एरियाज हैं, जहाँ पे कि सब लोगों का हाथ अच्छा लगातार पड़ता रहता है, उनको सैनिटाइज करता है। नवम्बरमां योजानारी स्थानिक स्वराज्यनी चूंटणी 3 महीना मौकूफ रखाई छे। 6 महानगरपालिका, 55 नगरपालिका, 231 તાલુકા પંચાયત અને 31 જિલ્લા પંચાયતમાં ચૂંટણી થવાની હતી, પણ રાજ્યમાં 8 બેઠકો પર પેટા ચૂંટણી અને કોરોનાને લઈ ચૂંટણી પંચ અવઢવમાં હતું। તેમાં પણ ચૂંટણીની કામગીરી સાથે જોડાયેલા 15 કર્મચારી મંડળે ચૂંટણીનો વિરોધ કરતા ચૂંટણી પંચ વિસામણમાં મુકાયું હતું। આખરે ચૂંટણી પાછી ઠેલાવવાનો નિર્ણય લેવાયો છે। ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને 3 મહિના પૂરતી મુલતવી રાખવા બાબતે કોંગ્રેસ પ્રવક્તા જયરાજસિંહ પરમારે નિવેદન આપતા કહ્યું કે કોંગ્રેસ પહેલેથી જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે તૈયાર છે। બિલકુલ તૈયારી, અમારી છેક સુધીની તૈયારી છે, સંપૂર્ણ તૈયારીઓ પતી ગઈ છે। ઉમેદવાર પસંદગીની પ્રક્રિયા પણ મોટાભાગની પૂરી થવા આવી છે, એવું કહીએ તો પણ વધુ પડતું નહીં ગણાય। એટલે પણ છતાંય જનહિતમાં લોકોના સ્વાસ્થ્ય માટે કદાચ 2-3 મહિના પાછી ઠેલી છે તો જે કરીએ, પણ ચૂંટણી માટે કોંગ્રેસની સંપૂર્ણ તૈયારી છે અને કોંગ્રેસ ચૂંટણી જીતવાની પણ છે। હમણાં છેલ્લી ચૂંટણીઓ પણ જીત્યા હતા, આજે પણ 33 જિલ્લા પંચાયતમાંથી 23 જિલ્લા પંચાયત અમારી પાસે છે। રાજકોટની યુવતીએ કલેક્ટરને રજૂઆત કરી, હેતલ પરમાર નામની કિશોરીએ રેપની વધતી ઘટનાઓને લઈ હથિયારનું લાયસન્સ સરકાર આપે તેવી માંગ કરવામાં આવી છે। હેતલ પરમારનું કહેવું છે કે સરકાર અમારું રક્ષણ નથી કરી શકતી, તો અમે જાતે જ અમારું રક્ષણ કરીશું। એ કહેવા માટે આવ્યા છીએ કે સરકાર હવે જે છે એ અમારું રક્ષણ કરી શકે એવું અમને લાગતું નથી, તો અમે અમારું સ્વરક્ષણ જાતે કરીએ, બરાબર? એટલે અમે અમને હથિયાર પાસે રાખવાનું લાયસન્સ આપો એવી અમારી નમ્ર અપીલ। દીકરીઓને જે અત્યારે સુરક્ષિત નથી આ દેશમાં, તો અમે હથિયાર રાખવાની પરમિશન લેવા આવ્યા છીએ। શું બાબતે લેવા આવ્યા? કારણ કે અત્યારે જે આ બળાત્કાર ને આ બધું હત્યાઓ ને એ બધું કરે છે, એના માટે અમારી સુરક્ષા અમે ખુદ કરશું, કારણ કે સરકારથી કંઈ જ થવાનું નથી, અમને ખબર છે। અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઘરફોડ ચોરી અને વાહન ચોરીને અંજામ આપતા આરોપીની ધરપકડ કરી છે। ઝડપાયેલા આરોપીનું નામ હકીમસિંહ ઉર્ફે હકીમ કાલિયા હોવાનું સામે આવ્યું છે। ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ દરમિયાન હકીમ કાલિયા પાસેથી 4 ઘરફોડ અને 5 વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો છે। પોલીસને આશા છે કે રિમાન્ડ દરમિયાન આરોપી પાસેથી વધુ ગુનાના ભેદ ઉકેલી શકાશે। દાણી લીમડામાં 6 અને 7 વર્ષની 2 બાળકી પર બળાત્કારના પ્રયાસની ચોંકાવનારી ઘટનામાં ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપીને ઝડપી લીધો છે।
દાણી લીમડા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી મોહમ્મદ રફીક ઉર્ફે કાલુ ઉર્ફે ટાઈમપાસ સફીભાઈ રંગરેજની તેના જ ઘરેથી ધરપકડ કરી. પોલીસને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી સવારથી જ પ્લાનિંગ સાથે બાળકોની શોધમાં નીકળ્યો હતો. તેણે દાણી લીમડામાં બે કિશોરીઓને લાલચ આપી શૌચાલયમાં લઈ ગયો હતો, જોકે બાળકીઓએ બૂમા બૂમ કરતા તે ત્યાંથી પલાયન થઈ ગયો હતો. હ્યુમન ઇન્ટેલિજન્સ તથા એક્ઝિટ અને એન્ટ્રી રૂટ ઉપરના સીસીટીવી કેમેરાના ફૂટેજીસનો સ્ટડી કરવા માટે દાણી લીમડા પીઆઈ શ્રી લાલીવાલા તથા પીએસઆઈ આરએસ ગોહિલની લીડરશીપ હેઠળ બે ટીમ બનાવવામાં આવેલી હતી તથા તેનું સઘન તપાસ હાથ ધરતા આજરોજ બપોરના સમયે આરોપીને ઓળખી અને તેની અટક કરવામાં આવેલી છે. અમદાવાદના ફાઇનાન્સર અલ્પેશના આત્મહત્યા કેસમાં કથિત આરોપી અમિત ખૂંટ અને ભરત જુદાને સાજીગંજ પોલીસે હાજર રહેવા ફરમાન કર્યું છે. આવતીકાલે નરેન્દ્રસિંહને હાજર રહેવા જણાવ્યું છે. વડોદરાની સાજીગંજ પોલીસે 10 આરોપીઓને સમન્સ મોકલ્યું છે. 3 દિવસમાં હાજર થવા નોટિસ પણ મોકલાવી છે. કુલ 10 આરોપીમાંથી 9 આરોપીઓના ઘરની સર્ચ કરવામાં આવેલ છે. આરોપીઓ કોઈ મળેલા નથી ઘર ઉપર. તેઓને તમામને સીઆરપીસી 41 મુજબની નોટિસ પાઠવી અને તેઓના જવાબો રજૂ કરવા માટે 12, 13 અને 14 તારીખ આપવામાં આવેલ છે. આરોપી ભરત ભૂતિયાનું લોકેશન અમદાવાદમાં વેરેબાઉટ એનું મળેલું નથી અને એનું વેરેબાઉટ અને લોકેશન પોરબંદર ખાતે મળે છે, તો પોરબંદર ખાતે પણ એક ટીમ ત્યાં જવા માટે રવાના થનાર છે. વડોદરા પોલીસનું આ નવું ફરમાન 9 આરોપીઓને સમન્સ પાઠવ્યું છે. આગામી દિવસોમાં હાજર રહેવાની નોટિસ પાઠવવામાં આવી છે. નવરાત્રિને લઈ હવે ગણતરીના દિવસો બાકી છે. જ્યારે ગરબા રસિકોને છેલ્લા ઘણા સમયથી આશા હતી, ડેપ્યુટી સીએમ નીતિન પટેલે અનેક સંકેત આપ્યા હતા કે ક્યાંક ગરબાને લઈને મંજૂરી મળી શકે છે, પરંતુ આખરે મંજૂરી ન મળતા ક્યાંક ગરબા રસિકો છે તેમનામાં નિરાશા જોવા મળી છે. ગરબા રસિકોએ અલગ અલગ થીમ પર પીપીઈ કીટ ઉપર પણ ચણિયાચોરી બનાવી હતી, પરંતુ તેમની જે આશાઓ હતી તે હવે નિરાશામાં ફેરવાઈ ગઈ છે. ગરબાની પ્રેક્ટિસ કરી રહેલા અમદાવાદના આ ખેલૈયાઓ હવે નિરાશ છે. સરકારે ગરબાની મંજૂરી ન આપતા તેમની મહિનાઓની મહેનત પર પાણી ફરી વળ્યું છે. તેમાં પણ આ ગ્રુપે તો પીપીઈ થીમ પર પ્લાસ્ટિકમાંથી તૈયાર કર્યું હતું કેડિયું, પણ હવે આ કેડિયું પહેરી ગરબે ઘૂમવાની તક જ તેમને નહીં મળે. દર વર્ષેની જેમ આ વખતે તો કંઈક અલગ જ વિચાર્યું હતું, પણ કોરોનાની મહામારી જે ચાલી રહી છે એને ધ્યાનમાં રાખીને મેં જે કપડાં ડિઝાઇન કર્યા છે એ કપડાં જે બનાવવામાં આવ્યા છે પીપી કીટ વિથ કેડી ઉપર, જે ડૉક્ટર લોકો પહેરે છે એમની પીપી કીટ થોડી ડિફરન્સ હોય છે, અને મારી જે મેં બનાવી છે એ ઘઉંના કટ્ટામાં બનાવી છે, પણ પીપી કીટ સાથે સાથે મેં એને છે ને એક ટ્રેડિશનલ લુક આપ્યો છે કે જેનાથી શું છે કે એ પછી સાદી જે સિમ્પલ પીપી કીટ દેખાશે. તો એટલે મેં વિચાર્યું કે આને આપણે નવરાત્રિમાં પણ પહેરીને ગરબે ઝૂમી શકીએ, એટલે મેં આને એકદમ ટ્રેડિશનલ લુક આપી દીધી. આ ગ્રુપે કોરોના વાયરસનો આભાર માનવા ખાસ કપડાં તૈયાર કર્યા છે. તો ખાસ પાઘડીમાં મોદી, પાટીલ, અમિત શાહ, મીડિયા, પોલીસ, નર્સ સહિતનો આભાર માન્યો છે. નવરાત્રિનો બહુ જ ગાંડો શોખ છે, મને બહુ ગમે છે. સરકાર અગર પરમિશન આપે રમવાની તો હું રમવા જઈશ, સોશિયલ ડિસ્ટન્સ રાખીને રમીશ, માસ્ક પહેરીને રમીશ. પણ સરકારને ખાલી એટલી મારી રિક્વેસ્ટ છે કે એ મને અમને પરમિશન આપે કે અમે પાર્ટી પ્લોટમાં રમવા જઈ શકીએ છે. કોરોનાના કારણે આ વર્ષે ગરબા નથી થવાના, જેનું દુઃખ આ ખેલૈયાઓના ચહેરા પર સ્પષ્ટ દેખાય છે. હવે પ્લાસ્ટિકમાંથી બનેલું આ કેડિયું અને ચણિયાચોળી કોઈ કામની રહી નથી. કોરોના સંક્રમણના સમયમાં સરકારની આર્થિક સ્થિતિ નાજુક હોવાથી કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. નવી ખરીદી બંધ કરી દેવામાં આવી છે, જેમાં એવું કહી શકાય કે
કે પીવાના પાણીના ગ્લાસની ખરીદીમાં પણ નાણાં વિભાગની મંજૂરી લેવી પડશે. એટલું જ નહીં, આ પ્રકારના પ્રતિબંધના આદેશનું પાલન માર્ચ 2021 સુધી કરવું પડશે. રૂપાણી સરકાર હવે કરકસર તરફ. સરકારી કચેરીઓમાં બિનજરૂરી ખર્ચ પર કાપ. 31 માર્ચ 2021 સુધી ખરીદી પર પ્રતિબંધ. રાજ્યના નાણાં વિભાગના અધિકારીઓની સમીક્ષા બેઠક પછી તેણે નવી ખરીદી આવતા વર્ષ સુધી બંધ કરી દીધી હોવાના આદેશ કર્યા છે, જેથી સરકારી કચેરીઓ સંકટ અને અસુવિધાઓનો સામનો કરી રહી છે. નાણાં વિભાગે મોટાભાગની ખરીદી 31 માર્ચ 2021 સુધી સ્થગિત કરી દીધી છે. તમામ સ્ટેશનરી અને ઓફિસ એસેટ્સ ખરીદી પર કાપ. ઝેરોક્સ, એસી, મોબાઈલ ફોન, લેપટોપ હવે નહીં ખરીદી શકાય. તમામ સરકારી વિભાગો અને બોર્ડ કોર્પોરેશનની કચેરીના વડાને આપવામાં આવેલી સૂચના પ્રમાણે નવા વાહનોની ખરીદી કરી શકાશે નહીં. ઇલેક્ટ્રોનિક સાધનો જેવા કે કોમ્પ્યુટર, પ્રિન્ટર, ઝેરોક્સ, એસી, મોબાઈલ ફોન, લેપટોપ, કુલર અને આઈટી સંલગ્ન મશીનરીની ખરીદી પર 31 માર્ચ 2021 સુધી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એ ઉપરાંત કોઈ પણ ઓફિસમાં નવું ફર્નિચર વસાવી શકાશે નહીં. વીજ બિલમાં ઘટાડો કરવા તાકીદ. જૂના ટેન્ડરો પણ 31 માર્ચ 2021 સુધી કરો સ્થગિત. જો ખરીદી માટેના ટેન્ડરની પ્રક્રિયા કરવામાં આવી હોય તો એને 31 માર્ચ 2021 સુધી સ્થગિત કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. વિભાગે એવું પણ કહ્યું છે કે સરકારી કચેરીઓમાં વીજળીનો વપરાશ કરકસરયુક્ત થવો જોઈએ. તમામ કચેરીએ માસિક વીજ બિલમાં ઘટાડો થાય એવા પ્રયાસ કરવાના રહેશે. આમ નાણાં વિભાગના આદેશ બાદ હવે તમામ સરકારી કચેરીઓમાં નવી ખરીદી કરવા માટે સીધું જ નાણાં વિભાગમાંથી બિલ પાસ કરાવવા પડી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. અત્યારે મેટ્રો ન્યૂઝમાં બસ આટલું. મને આપશો રજા. વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. સાથે વધુ સમાચાર અને અપડેટ મેળવવા માટે આપ લોગિન પણ કરી શકો છો www.mantavyanews.com પર. નમસ્કાર.